Good morning, friends. Last आ वीडियो लेक्चर के अंदर आपने ये वो स्टडी करी है आ चैप्टर ना रिलेटेड कि पहले एरिस्टोटल होता नहीं एक रजूआत करी जी यानी भ्रांति होती कारण कि ये 100% सत्य विधान नहीं था। एरिस्टोटल की जो भ्रांति थी एने गैलीलियो पोताना प्रयोगों थी खोटी साबित करी। गैलीलियो जो जड़त्व नियम है एनो एज नियम ए न्यूटन पोताना स्वरूप में एने गतिना पहला नियम तरीके रजू कर दीधो। एटले न्यूटन नो गतिनो पहलो नियम कही है कि गैलीलियो जड़त्व नियम कही है बने एक वस्तु है। फरीथी एक थोड़ूक आपणे रिकॉल करी लईए कि आपणे आगळना सेक्शन में सेना विषे वात करी तो नंबर वन के न्यूटन नो जे पहलो नियम है एना आधार अपने कही सकिए कि दरेक पदार्थ पोतानी स्थिति में रहेवा माटे प्रयत्न करे। पोतानी स्थिति नो मतलब है कि जो ये स्थिर है तो स्थिर रहेवा प्रयत्न करशे अने गतिमान है तो अचल झड़पे पोतानी गति ने चालू राखशे अचल वेगे पोतानी गति ने चालू राखशे। आ त्यां सुधी शक्य बनशे ज्यां सुधी तेना पर बाह्य बल नहीं लागे अने आना आधारे पहलो नियम जे बल ने व्याख्यायित करे छे मतलब के बल शू छे तो आपणे कही सकीए के बल एक एवुं परिबळ छे जे पदार्थनी स्थिति बदली सके छे। मतलब बल शू होय सके तो आपणे कही सकीए के सर बल खेंचाण होय सके बल धक्को होय सके खेंचाण धक्को जेना द्वारा पदार्थनी स्थिर स्थिति अथवा अचल विधि गतिमां बदलाव लावानी अपने उदय सर के मैं यहाँ अपने आ शब्द नो प्रयोग करो कारण के अपने घनी बार जोई छे का दीवाल ने अपने धक्को मारी दीवाल हलसे नहीं एनो यो मतलब नहीं कि मैं एने धक्को नहीं लगायो मैं धक्को तो लगायो छे एटले अपने प्रयत्न करी छे कि पदार्थ पोतानी स्थिति ने बदले अने जे बदलाव माटे जे अहींया एक्सटर्नल एजेंसी जे काम करे छे बाह्य परिबळ जे काम करे छे एने ज बळ कहेवाय फोर्स। क्लियर है कि बड़ी असर क्या केवी थाय तो नंबर वन बल पदार्थना वेगना मूल्य ने बदली सके बल पदार्थ की गति की दिशा ने बदली सके का तो बल बन्ने वस्तु एटले के वेगनु मूल्य और दिशा बन्ने ने बदली सके अने एवं कही सके कि पदार्थ ना आकार ने अथवा तेना परिमाण ने पण ते बदली सके। कोई एक दड़ो छे ए दड़ा ने तमे धारो के प्लास्टिक बॉल छे एवो बॉल छे कि जेना ऊपर तमे तमारो बल असर तमारा बल नी असर एना ऊपर थाय छे अथवा कोई रबर बॉल एना ऊपर धीरे धीरे दबाण करो तो आपणे जोशुं के हा सर एनो आकार बदलाय छे। प्लास्टिक बॉल हशे तो हा एनो आकार बदलाय छे मतलब के बल जे छे पदार्थना आकार के परिमाण ने हा बदलावानी पण ए पोते एक क्षमता धरावे छे। જ્યારે આપણે જડત્વની વાત કરી ત્યારે હા થોડાક પોઈન્ટ ની અંદર એ એડ કરવા પ્રયત્ન કર્યો કે જડત્વ જે છે એ જડત્વ મતલબ એવું નથી કે સ્થિર હોવાને જડત્વ કહે જડત્વ મતલબ છે કે સ્થિર પદાર્થમાં પણ જડત્વ હોય ગતિમાન પદાર્થમાં પણ જડત્વ હોય તો બંને ગતિમાન પદાર્થ હોય એના પોતાનું જડત્વ હોય છે કેમ કે ગતિમાન પદાર્થ હોય પોતાની ગતિ બદલવાનો પ્રયત્ન કરે તો એ એનામાં જડત્વનો ગુણધર્મ છે સ્થિર પદાર્થ પોતાની સ્થિરતાને દૂર કરવા પ્રયત્ન નથી કરતો અથવા ન સ્થિરતા ન જાય એના માટે એ પોતે પ્રયત્ન કરે એને એનો સ્થિરતા જડત્વનો નિયમ કહેવાય। તો આ રીતે જડત્વ એ ક્લિયર છે કે સ્થિર પદાર્થ પર લાગી શકે ગતિમાન પદાર્થ પર લાગી શકે ચલો તો દિશાનું પણ જડત્વ હોઈ શકે દિશાનો જડત્વનો મતલબ છે કે પદાર્થ પોતાની દિશા બદલવા ન તૈયાર હોય પોતે જે દિશામાં જાય છે એ દિશામાં એને જવાની ઈચ્છા જો કહેવાનો મતલબ છે કે જો પદાર્થ પોતાની સ્થિરતાને ન બદલે તો જડત્વ જો પદાર્થ ગતિશીલતાને ન બદલે તો પણ જડત્વ અને જો પદાર્થ દિશા પણ ન બદલે તો પણ જડત્વ તો જડત્વને અલગ અલગ રીતે આપણે એને રિપ્રેઝેન્ટ કરી શકીએ। તો આ હતી લાસ્ટ જે સેક્શનમાં આપણે ચર્ચા કરી તેની વાત હવે આપણે આ સેક્શનમાં જે ચર્ચા કરવી છે એના ઉપર ફોકસ કરીએ।
चलो ओके હવે જે આપણે વાત કરીએ છીએ તે વેગમાન. પહેલા આપણે વેગમાન વિશે થોડી માહિતી મેળવીએ કે વેગમાન છે શું. માની લો કે આપણી સામે બે વસ્તુ પડી છે, એક છે સાયકલ અને બીજી છે કાર. તમને કહેવામાં આવે કે ચલો આ બંનેને ધક્કો લગાવો, તમે બંનેને સરખો વેગ આપવા પ્રયત્ન કરો છો. આપણે જોઈએ છીએ કે સર બંનેને વેગ આપવા છતાં સાયકલ હા એ આગળ ધસડાશે, પણ જે કાર હશે એ કારને તમે ધક્કો મારશો તો કાર હલશે નહીં, બીજા ત્રણ ચાર માણસોની ત્યાં જરૂર પડશે. મતલબ એક્ઝામ્પલ સિમ્પલ કહે છે કે જે હલકી વસ્તુ સાયકલ એને હું કોઈક એક વેગ આપું છું અને એટલો જ વેગ હું એક ભારે પદાર્થને આપું છું. તો આપણે જોયું કે હલકી વસ્તુને એ વેગ ઉપર ગતિમાં લાવવા માટે વધારે બળની જરૂર પડતી નથી, પણ ભારે વસ્તુને એ વેગ સુધી લાવવા માટે હા વધારે બળની જરૂર પડે છે. તો વેગમાં એ વેગથી કંઈક વધારે રજૂ કરે. બીજું એક એક્ઝામ્પલ લઈએ કે ધારો કે એક હલકો પથ્થર એના હાથમાંથી મૂકી દો, જમીન પર પડશે. જેવો જમીન પર પડશે એટલે જમીન ઉપર એની એક અસર દેખાશે, ખાડો પડશે. એના કરતા વધારે બહુ જ વજનવાળો પદાર્થ પથ્થર લઈ લો, એને એટલી જ ઊંચાઈ પરથી ફરીથી ફેંકો છે. તમે જોશો એ જ્યારે જમીન પર પહોંચશે ત્યારે તેની થયેલી અસર એ હલકા પથ્થર કરતા વધારે હશે, એ વધારે ઊંડો ખાડો પડશે. તો આનો સિમ્પલ મતલબ એ જ થયો કે જ્યારે સરખી ઊંચાઈથી બે પદાર્થને મુક્ત પતન કરવામાં આવે તો જે વધારે ભારે પદાર્થ એ પદાર્થ ત્યાં પોતાની વધારે અસર ઉત્પન્ન કરે છે. કારણ કે ઊંચાઈ સરખી હતી એટલે બંને પદાર્થ જ્યારે જમીનને અથડાશે ત્યારે બંનેના વેગ તો સરખા જ હશે, પણ છતાં અસર કોની વધારે થઈ? જે વધારે વજનમાં, વધારે દળ ધરાવતા. અને એટલે વેગથી વધારે જો કોઈ રજૂઆત હોય, મતલબ કે વેગની શક્તિ, આને બીજી ભાષામાં કહીએ તો બહુ જ હેવી ટ્રક જોડે આપણો એક્સિડન્ટ થાય અને સાયકલ જોડે એક્સિડન્ટ થાય, ભલે બંનેની વેગ બંનેની ઝડપ સરખી હોય, પણ આપણને ખબર છે કે સર ટ્રકમાં જ આપણને વધારે નુકસાન થયું. એનો મતલબ અહીંયા ક્લિયર થઈ ગયો કે વેગ કરતા જો કોઈક વધારે એને રજૂ કરનાર જો કોઈ રાશિ છે તો એને કહેવાય છે વેગનું માન. એક્ચ્યુઅલી વેગ એટલો ભાગ, ભલે વેગ કરતો વેગનું મૂલ્ય પોતાનું હશે, પણ જો દળવાળો પદાર્થ આવે છે તો વેગના મૂલ્યને ખાલી વેગથી રજૂ નથી કરાતો, એના મૂલ્યને વેગ અને દળના ગુણાકાર સ્વરૂપે રજૂ કરી શકાય. અને એટલે જેને બોલાય છે વેગનું માન, વેગમાન. થોડુંક અટપટું છે કેમ કે આગળ આપણે જ્યારે વેગના મૂલ્યની વાત કરતા હતા ત્યારે આપણે એકદમ કહીને કે કણની જ વાત કરતા, કણની એટલે નહિવત દળ ધરાવતો, કાં તો દળ એને ન જ હોય જે શક્ય નથી, પણ એક આદર્શ પરિસ્થિતિને આપણે ધ્યાનમાં લઈ ચર્ચાઓ કરી. તો વેગમાન શું છે? તો પદાર્થના દળ અને વેગના ગુણાકારને વેગમાન કહેવાય. બહુ સિમ્પલ સૂત્રથી જ એને યાદ રાખવાનો પ્રયત્ન કરવા, પી બરાબર એમ, જ્યાં પી એ વેગમાનની સંજ્ઞા છે, કેપિટલ પી થી એને રજૂ કરશું, એમ દળને રજૂ કરે છે, વી વેગને રજૂ કરે છે, એટલે વેગમાન એ દળ અને વેગનો ગુણાકાર છે. આના પરથી આપણે ક્લિયર કહી શકીએ કે હા સર વેગ સદિશ રાશિ છે અને સદિશનો અદિશ જોડેનો ગુણાકાર હંમેશા સદિશ જ આપે, એટલે વેગમાન પણ સદિશ રાશિ છે. બીજો જોઈએ તો આનો એકમ શું? તો દળનો એકમ કેજી અને વેગનો એકમ મીટર પર સેકન્ડ. તો આનો એસઆઈ એકમ કેજી મીટર પર સેકન્ડ છે. દિશા ક્લિયર છે કે વેગમાનની દિશા એ વેગની દિશામાં જ હોય, એટલે દિશા એ વેગની દિશા છે. અને પારિમાણિક સૂત્ર m1 l1 t-1
111 છેલ્લું માઇનસ બરાબર મોટા ભાગે આપણે ધાતુથી અને યાદ રાખવા પ્રયત્ન કરીએ છીએ એટલે 111 છેલ્લું માઇનસ ચલો ઓકે તો આ થઈ ગયું વેગમાન વેગમાનને આપણે એટલે પહેલા વ્યાખ્યાયિત કર્યું કારણ કે વેગમાન ઉપરથી આપણે ન્યૂટનના બીજા નિયમ ઉપર આવીએ છીએ ન્યૂટનનો બીજો નિયમ આપણને શું કહેવા પ્રયત્ન કરે છે કે કોઈ પણ તંત્રના વેગમાનના ફેરફારનો દર તેના પર લગાડેલા બાહ્ય પરિણામી બળના સમપ્રમાણમાં આવે યાદ રાખજો જ્યારે આપણને આવું કહેવામાં આવે વેગમાનમાં ફેરફારનો દર બીજી ભાષામાં એમ એવું કહી શકાય કે સર વેગમાનનો ફેરફાર છેદમાં સમયગાળો આને વેગમાનના ફેરફારનો દર કહેવાય તેના પર લગાડેલા બાહ્ય પરિણામો આમ જોવા જઈએ તો બળ બે પ્રકારે આપણે વ્યાખ્યાયિત કરીએ છીએ મેઇનલી કે આંતરિક બળ અને બાહ્ય બળ આંતરિક બળ એ પદાર્થની અંદરની રજૂઆત છે ફોર એક્ઝામ્પલ તમને એવું કહેવામાં આવે કે કારને ધક્કો લગાવવાનો છે તમે કારની અંદર બેસી કારને ધક્કો મારો તમે કારની અંદર જો એટલે કારના એક ભાગ સ્વરૂપે જો અને તમને ક્લિયર ખબર છે કે સર જો એ રીતે થાય છે અને જો હું કારને અંદરથી ધક્કો મારવા પ્રયત્ન કરું છું તો કાર હલતી નથી મારે કારને જો ગતિમાં લાવવી હોય તો બહારથી જ એને ધક્કો મારવો એનો મતલબ કે અંદર કણો એકબીજા ઉપર ભલે બળ લગાડતા હોય પણ એવું અહીંયા કહેવાય છે કે ભાઈ એના પરિણામી અસર એની શૂન્ય થતી હોય અને એટલે આપણે આંતરિક બળો ઉપર અત્યારે કોઈ ચર્ચા કરતા નથી બળો વિશે પણ ચર્ચા હજી આપણે આગળ ડિટેલમાં કરવાના એટલે અત્યારે આપણે બળોના પ્રકાર પર પણ ચર્ચા નથી કરતા આપણે ખાલી એટલું કે અહીંયા બાહ્ય પરિણામી બળ પરિણામી શબ્દ એટલે પ્રયોગ કરેલો છે કારણ કે આપણને ખબર છે કે એક પદાર્થ ઉપર એક કરતા વધારે બળો લાગતા હોય તો એવા કેસમાં બધાનો બેઝિક સરવાળો જ ત્યાં અસર થાય અને માટે ત્યાં આપણે લખ્યું છે બાહ્ય પરિણામી બળ ના સમપ્રમાણ માટે છે તથા વેગમાનનો જે ફેરફાર છે એ લગાડેલ બળના સમપ્રમાણ માટે છે સ્ટેટમેન્ટ ક્લિયર યાદ રાખજો કેમ કે સ્ટેટમેન્ટ જેવા છે એવા જ રજૂ થવા જોઈએ હવે ચલો આપણે આના આધારે કહી દઈએ કે ધારો કે આપણે બળ એફ લગાડીએ છીએ કોઈ એક પદાર્થ ઉપર ડેલ્ટા ટી સમય તો આપણે જ્યારે એના ઉપર પદાર્થ ઉપર બળ લગાડશું ત્યારે પદાર્થના વેગમાં ફેરફાર થશે તો ધારો કે એનો વેગ v થી v પ્લસ ડેલ્ટા v જેટલો થાય છે તો આપણે અહીંયા કહી શકીએ કે સર અહીંયા જે આપણે બળ લગાડીએ છીએ તે બળ પ્રોપોર્શનલ ટુ આમ ઓરિજિનલ સૂત્ર છે ભાઈ વેગમાનના ફેરફારનો દર ડેલ્ટા p / ડેલ્ટા t આના સમપ્રમાણમાં અને ડેલ્ટા પી ની જગ્યાએ હું એમ ડેલ્ટા વી પણ લખી શકું કારણ કે ડેલ્ટા પી બરાબર શું લખાય એમ ઇન્ટુ ડેલ્ટા વી અથવા બીજી ભાષામાં કહીએ તો ડેલ્ટા પી શું છે અંતિમ વેગમાન માઇનસ પ્રારંભિક વેગમાન તો આના પરથી આપણે પહેલું તો સૂત્ર આવું બનાવી શકીએ કે એફ બરાબર કે ડેલ્ટા પી / ડેલ્ટા ટી જ્યાં કે સપ્રમાણતાનો અચળાંક છે હવે જો આની અંદર લિમિટ ડેલ્ટા ટી ટેન્સ ટુ 0 લો તો આગળ જેમ આપણે સ્ટડી કરી ગયા કે આ સર જો ડેલ્ટા ટી ટેન્સ ટુ 0 લઈએ તો એ વિકલનના સ્વરૂપમાં રિપ્રેઝન્ટ થઈ જાય તો એફ બરાબર કે ડીપી / ડીટી મતલબ કે વેગમાનનું સમયની સાપેક્ષે વિકલન હવે પી ની જગ્યાએ જેમ અહીંયા કીધું એમ ડેલ્ટા ટી લખી શકાય તો આનો આ જ ફોર્મ શું થાય Km dv / dt અહીંયા આપણે v ની જગ્યાએ હા ડેલ્ટા v ને રિપ્રેઝન્ટ કરીએ વધારે સરળ રહેશે ચલો dv / dt બરાબર શું છે m એટલે km a આવું થશે k બરાબર 1 લેવામાં આવે છે આપણને તો એકસાથે 1 કહી દીધે તો એકચ્યુઅલી બળની વ્યાખ્યા ન્યૂટનનો બીજો નિયમ આપે છે એટલે બળની વ્યાખ્યા પરથી k બરાબર 1 મળે છે જો અહીંયા હું એફ બરાબર એ તો અહીંયા એમ છે હું એફ બરાબર એક લો એમ બરાબર એક લો એ બરાબર એક લો તો કે બરાબર શું મળે એક તો મોટા ભાગે કે બરાબર એક નો યુઝ કરવામાં આવે છે ચલો તો આપણી પાસે ન્યૂટનના ગતિનો બીજો નિયમ આવી ગયો એફ બરાબર એમ ન્યૂટનના ગતિનો બીજો નિયમ એ બળની બળના એકમની રજૂઆત કરે છે જો પહેલો નિયમ આપણે એવું સ્ટડી કરી ગયા કે ભાઈ પહેલો નિયમ એ બળની વ્યાખ્યા આપે જ્યારે બીજો નિયમ એ બળનો એકમ આપે
એટલે અહીંયા પોઈન્ટ આપણે મૂકેલો છે કે બીજો નિયમ એ બળના એકમને રજૂઆત કરે છે. કઈ રીતે? તો આપણી પાસે સૂત્ર હતું એમ બરાબર એમ. ચલો જો એક કેજી દળ ધરાવતા પદાર્થમાં હું એક બાહ્ય બળ લગાડું અને તે બાહ્ય બળને કારણે જો પદાર્થમાં એક મીટર પર સેકન્ડ સ્ક્વેર જેટલો પ્રવેગ ઉદ્ભવે તો તે બળ એક ન્યૂટન જેટલું કહેવાય. જે બળ એક કેજી દળના પદાર્થમાં એક મીટર પર સેકન્ડ સ્ક્વેર જેટલો પ્રવેગ ઉત્પન્ન કરે તો તે બળ એક ન્યૂટન કહેવાય. બળનો એસઆઈ એકમ ન્યૂટન, અથવા એને આપણે બીજી રીતે લખવું હોય તો કેજી મીટર પર સેકન્ડ સ્ક્વેર. પારિમાણિક સૂત્ર એમ વન એલ વન ટી માઇનસ ટુ, જેમ આપણે જોયું વેગમાન 111 હતું તો આ 112 છે. લાસ્ટ એમાં માઇનસ હતું, આમાં પણ લાસ્ટ માઇનસ છે. તો 111 112 વેગમાન અને બળ. ચલો બળ સદિશ હોવાથી બીજો એક પોઈન્ટ આપણે યાદ રાખ્યું કે એસઆઈ અથવા એમકેએસ એકમ ન્યૂટન છે. ઘણીવાર પહેલા આ એકમ યુઝ થતો હતો કિલોગ્રામ ફોર્સ, હવે આપણે કિલોગ્રામ ફોર્સનો યુઝ કરતા નથી. બાકી આ એકમ પણ યુઝ થાય છે ક્યાંક, અને ક્યાંક ને ક્યાંક તમે જો ક્વેશ્ચન વાંચશો તો ત્યાં એ એકમ જોયો પણ હશે. બળનો સીજીએસ જે એકમ છે એ ડાઇન છે. આપણે પહેલા ચેપ્ટરમાં સ્ટડી કરી ગયેલા છે એક ન્યૂટન બરાબર 10^5 ડાઇન, મતલબ કે ન્યૂટનનો સંબંધ છે. હવે બળ સદિશ છે તો બળના નોર્મલી ત્રણ ઘટકો પડે, જેમાં એક્સ ઘટક હોય, વાય ઘટક હોય અને ઝેડ ઘટક હોય. એટલે એફ એક્સ બરાબર એમ એક્સ બરાબર ડીપી એક્સ વાય ડીપી, એફ વાય બરાબર એમ એ વાય બરાબર ડીપી વાય વાય ડીપી, અને એફ ઝેડ બરાબર એમ એ ઝેડ બરાબર ડીપી ઝેડ વાય ડીપી. ચલો એક થોડો વધારાનો પોઈન્ટ અહીંયા લો, એક્સ્ટ્રા પોઈન્ટ છે કે નોર્મલી આપણે જ્યારે આગળ ચર્ચા કરીએ કે એફ બરાબર શું લખો ડી વાય ડીપી એમ વી, અહીંયા આપણે જોઈએ છે કે સર એમ અને વી બંને ગુણકમાં છે. જ્યારે જો બે ચલ છે તો ડેરિવેટિવ અથવા વિકલનનો નિયમ આપણને એવું કહે છે કે એક અચળ બીજાનું વિકલન પ્લસ બીજું અચળ પહેલાનું વિકલન. એટલે અહીંયા એમ અચળ ડી બાય ટીટી પ્લસ વી અચળ ડી એમ બાય ટીટી. જો એમ અચળ હોય તો ડી એમ બાય ટીટી ઝીરો થાય, એટલે એફ બરાબર એમ એ, મતલબ કે એમ અચળ હોય તો નિયમ આ લાગુ પડે એફ. ઘણી વાર એવી એવી રચનાઓ પણ છે જેમાં એમ બદલાતો હોય. કન્વેયર બેલ્ટ જ્યારે ગતિ કરતો હોય તો કન્વેયર બેલ્ટ ઉપર જેમ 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 કન્વેયર બેલ્ટ આગળ જાય ને એની પાછળ પદાર્થ એટલે કે વધારાનું વજન પડતું જાય, તો કન્વેયર બેલ્ટ જે છે એની ઉપર વેરિયેબલ માસ કહેવાય. રોકેટનું જે ઉદાહરણ છે એની અંદર પણ રોકેટ જ્યારે ઉપર તરફ ગતિ કરે તો અંદરથી ફ્યુઅલ કન્ઝમ થતું જાય, ઘટતું જાય, એટલે એનું દળ બદલાતું જાય. જો દળ બદલાય છે અને v અચળ છે તો એવા કેસમાં f બરાબર v dm / dt, આનો ઉપયોગ આપણે રોકેટના જો દાખલા હોય તો એમાં કરવાનો. અને મોટા ભાગે તમે કોમ્પિટિટિવ એક્ઝામના જે પ્રશ્નો છે એમાં એવા પ્રશ્નો જોશો. બીજો એક શબ્દ અહીંથી આપણે સ્ટડી કરવાનો, કેમ કે આપણી પાસે અહીંયા સૂત્ર આવી ગયું સર f બરાબર ડેલ્ટા p / ડેલ્ટા t, આવું સૂત્ર આપણે લીધું. આના પરથી ડેલ્ટા પી બરાબર એફ ઇન્ટુ ડેલ્ટા ટી લઈ શકે. અહીંયા એફ અને ડેલ્ટા ટી મતલબ કે બળ અને સમયગાળો, આ બેનો ગુણાકાર છે, આને બળનો આઘાત કહેવાય, ઇમ્પલ્સ. પહેલા તો રાશિ તરીકે યાદ રાખજો બળનો આઘાત ઇમ્પલ્સ. હવે આપણે એમ થાય છે બળના આઘાત અથવા ઇમ્પલ્સનો યુઝ ક્યાં? તો મોટા ભાગે ધારો કે આપણે દિવાલ તરફ એક દડાને જોરથી ફેંક્યો, આપણને ખબર છે દડો જેવો ત્યાં ગયો અથડાઈને તરત પાછો આવે છે, મતલબ કે ત્યાં એક ક્ષણ માટે એ દિવાલને ધક્કો મારે છે. જ્યારે એવી રચનાઓ હોય, એવી ઘટનાઓ બને કે જે ઘટનાઓમાં બળ મોટું લાગતું હોય પણ ક્ષણ પૂરતું લાગતું હોય, તો એવા સમયે એ બળને ગણવું શક્ય નથી હોતું. તો એવા સમયે હા તમે એના વેગમાનના ફેરફારને કેલ્ક્યુલેટ કરી શકો છો, રાઈટ, કે અથડામણ પહેલાં એનો વેગ કર્યો હતો ને અથડામણ પછી એનો વેગ કર્યો છે એને કેલ્ક્યુલેટ કરી શકાય. અને જો એ વેલ્યુએશન આપણી પાસે આવે અને કેટલા સમય માટે એ અથડામણ શક્ય બની ત્યાં, જો એ બે વેલ્યુ હોય તો આપણે ત્યાં બળની માહિતી સહેલાઈથી મેળવી શકીએ છીએ. તો બળના આઘાતનો ઉપયોગ આ રીતે જ્યારે બહુ મોટા બળ ક્ષણ પૂરતા લાગતા હોય ત્યારે એ બળના માપન માટે
બળના આધારનો ઉપયોગ કરવામાં આવે છે. મોટા મૂલ્યનું બળ નાના સમયગાળા માટે લાગે તો એવા બળને આઘાતી બળ કહેવાય છે. ઇમ્પલ્સિવ ફોર્સ, ઇંગ્લિશમાં એને ઇમ્પલ્સિવ ફોર્સ કહેવાય, બાકી ગુજરાતીમાં આપણે બોલીએ તો આઘાતી. એક વસ્તુ એ માર્ક કરો કે એનો એકમ ન્યૂટન સેકન્ડ છે. તમને એવું થાય છે ડેલ્ટા પી, ડેલ્ટા પી નો એકમ તો કેજી, આગળ આપણે જોયું હતું કેજી મીટર પર સેકન્ડ, તો શું આનો એકમ કેજી મીટર પર સેકન્ડ લખાય? ના, મોટા ભાગે લખવાની જ્યારે વાત આવે ત્યારે ન્યૂટન સેકન્ડ થી જ રજૂ કરાય છે. બાકી આપણને ખબર છે ન્યૂટન સેકન્ડ ને કેજી મીટર પર સેકન્ડ બંને સરખા છે. હા, એક પ્રશ્ન આવું છે કે વેગમાન અને બળનો આઘાત બંને પારિમાણિક દ્રષ્ટિએ સમાન રાશિ છે. પારિમાણિક દ્રષ્ટિ, પારિમાણિક સૂત્ર M1 L1 T-1. તમે ક્રિકેટ જે લોકો વધારે જોતા હોય એમને ખબર જ છે કે ક્રિકેટની અંદર જ્યારે કોઈ બોલનો કેચ કરવાનો હોય ત્યારે તમે ખેલાડીને જોયો હશે કે એનો હાથ કેચ કરતી વખતે પાછળ તરફ લઈ જાય છે. કારણ કે તમે જેટલો સમય, કેમ કે આપણને ખબર છે સર એફ જે છે, જો હું અહીંયા સમયનો વધારો કરી દઉં તો બળની અસર કેવી થાય? ઓછી થાય. એટલે તમને જે હાથ ઉપર જે એની ઇફેક્ટ છે એ ઇફેક્ટને તમે ઘટાડી શકો. અને માટે ખેલાડીઓ મોટાભાગે જ્યારે કેચ કરવાનો હોય તો પોતાના હાથને પાછળ તરફ ખેંચે છે. તો એવા સમયે ડેલ્ટા ટી એ વધારે આપવા પ્રયત્ન કરે છે અને સમયગાળો જ્યારે વધે ત્યારે હંમેશા બળની અસર ઘટે. તો ક્લિયર છે કે ત્રણ પોઈન્ટ ઉપર, એક તો આપણું રિવિઝન હતું પહેલો પોઈન્ટ એ હતો, અને બીજા બે પોઈન્ટમાં આપણે ન્યૂટનનો બીજો નિયમ જેને આપણે સ્ટડી કર્યો અને વેગમાં એને વ્યાખ્યાયિત કર્યો. કમ્પ્લીટ નોટ્સને સારી રીતે રિપ્રેઝેન્ટ કરી દીધું. થેન્ક યુ.